કેમ છે વિદ્યાર્થી મિત્રો? આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એ ટોપિક વિશે જેના વિશે તમે ઘણા સમયથી રાહ જોઈને બેઠા છો, એટલે કે શોર્ટકટ કી વિશે. કીબોર્ડનો યુઝ કરીને આપણે માઉસ, જે આપણો માઉસ આપેલું હોય, માઉસનો યુઝ કર્યા વગર આપણે કીબોર્ડ દ્વારા કેવા કેવા ઓપરેશન વર્ડની અંદર પરફોર્મ કરી શકીએ, એના વિશે તમને ઇન્ફોર્મેશન ના હોય તો આ વિડીયો ટિલ એન્ડ સુધી જરૂરથી જોજો, કે જેની અંદર હું તમને 48 એટલે કે 48 એવી શોર્ટકટ કીઝ કહી કે જે તમે રેગ્યુલર બેઝ ઉપર યુઝ કરી શકો. શોર્ટકટ કીની વાત કરીએ તો વર્ડની તો ઘણી બધી શોર્ટકટ કી છે, 100 ઉપર એટલે કે 100 પ્લસ શોર્ટકટ કી આપેલી છે. બટ આપણે અત્યારે વાત કરવાના છીએ જે રેગ્યુલર શોર્ટકટ કી તમે જે યુઝ કરવાના છો, હોમ ટેબ, વ્યૂ ટેબ, રિવ્યુ ટેબ, એ બધાની અલગ અલગની જે યુઝેબલ શોર્ટકટ કીઝ છે એના વિશે, જેનું લિસ્ટ મેં 1 બાય 1 A થી Z, પછી ફંક્શન કી, પછી અલ્ટર, કંટ્રોલ, શિફ્ટ, બધાનું અલગ અલગ યુઝ કરીને તમે જેટલી બનાવી શકો એટલી કરીને મેં 48 શોર્ટકટ કીઝ પસંદ કરી છે. વધારે વાત ના કરતા ચાલો વિડીયોમાં આગળ વધીએ. મારું નામ છે રિઝવાન બાગા. લેટ્સ સ્ટાર્ટ ધ વિડીયો. સૌથી પહેલા થોડીક થિયરી જોઈ લઈએ. હવે જો કીબોર્ડની વાત કરીએ તો કે હિયર ઇઝ ધ લિસ્ટ ઓફ કીબોર્ડ શોર્ટકટ કી ફોર માઇક્રોસોફ્ટ વર્ડ 2007. For the shortcut key you can help you to navigate the perform various tasks and more effectively. એટલે કે તમારે જે વેરિયસ ટાસ્ક પરફોર્મ કરવા છે એ કેવા ઇઝીલી તમે શું કરી શકો, એને પરફોર્મ કરી શકો. ઇઝી વે ની અંદર તમારે પરફોર્મ કરવો હોય તો આ ટાસ્કને તમે શોર્ટકટ કી દ્વારા, શોર્ટકટ કીની માધ્યમથી તમે ઇઝીલી પરફોર્મ કરી શકો. હવે કઈ રીતે, કેટલી આવે છે તો કે ઇન ધ વર્ડ 2007 મેની કીબોર્ડ શોર્ટકટ કીઝ ઇન્વોલ્વ યુઝિંગ ધ કંટ્રોલ કી ઇન ધ કોમ્બિનેશન વિથ અનધર કી. એટલે કે કંટ્રોલ નું અને બીજી અનધર કી નો યુઝ કરીને તમે ઘણી બધી શોર્ટકટ કી શું કરી શકો છો, યુઝ કરી શકો છો. જેમ કે પહેલી વહેલી આવે છે કંટ્રોલ A. હવે આવે છે કંટ્રોલ A દ્વારા શું થાય તો સિલેક્ટ ઓલ ટેક્સ્ટ ઇન ડોક્યુમેન્ટ. ડોક્યુમેન્ટની અંદર જેટલું ટેક્સ્ટ લખાણ આપેલું છે એને તમે શું કરી શકો, સિલેક્ટ કરી શકો. કઈ રીતે તો કે સિમ્પલ, હું જો અત્યારે ક્લિક કરું છું કંટ્રોલ A, કંટ્રોલ A પ્રેસ કરતાની સાથે શું થઈ ગયું તો કે સિમ્પલ આપણે બધું લખાણ સિલેક્ટ થઈ ગયું. ક્લિયર છે? ત્યારબાદ આવે છે કંટ્રોલ B. કંટ્રોલ B દ્વારા શું થશે તો કે લખાણ બોલ્ડ થશે, જે સિલેક્ટેડ ટેક્સ્ટ હશે એ બોલ્ડ થશે. કઈ રીતે તો કે સિમ્પલ હું આ લખાણને સિલેક્ટ કર્યું, હવે કંટ્રોલ B પ્રેસ કરું. જેવું મેં કંટ્રોલ B પ્રેસ કર્યું તો જો આ લખાણ એટલું સિલેક્ટેડ જે લખાણ હતું એ શું થઈ ગયું, બોલ્ડ થઈ ગયું, એટલે કે ઘાટું થઈ ગયું. ત્યારબાદ આવે છે કંટ્રોલ C. કંટ્રોલ C દ્વારા તો કે કોપી ધ સિલેક્ટેડ ટેક્સ્ટ ઓર ઓબ્જેક્ટ. એટલે કે જે કાંઈ ઓબ્જેક્ટ આપેલું, ઓબ્જેક્ટ એટલે કે શું, પિક્ચર, ઇમેજ, જે કાંઈ તમે ગણી શકો એક્સ્ટ્રા લખાણને ઓબ્જેક્ટ તરીકે ઓળખવામાં આવે. કોપી અથવા ટેક્સ્ટ અથવા ઓબ્જેક્ટને તમારે કોપી, જેમ કે સિલેક્ટ કર્યું કંટ્રોલ C. હવે પેસ્ટ કરવા તમારે કંટ્રોલ V નો યુઝ કરવો પડશે, જે આગળ આવવાની છે, બટ હું અત્યારે તમને કહી દઉં, જો હવે કંટ્રોલ V કરીશ તો એ શું થઈ ગયું, પેસ્ટ થઈ ગયું. કંટ્રોલ D દ્વારા ફોન્ટનું ડાયલોગ બોક્સ ઓપન થશે, કંટ્રોલ D જો ખુલી ગયું. ત્યારબાદ આવે છે કંટ્રોલ E, લખાણ સેન્ટરમાં આવે, કંટ્રોલ E. ત્યારબાદ આવે છે કંટ્રોલ F. કંટ્રોલ F થી ફાઇન્ડ ડાયલોગ બોક્સ ઓપન થશે, એટલે કોઈ વસ્તુ ફાઇન્ડ કરવી જો હોમ ટેબમાં આપેલી જ છે, કંટ્રોલ F. ત્યારબાદ રિપ્લેસ અને ગો ટુ, રિપ્લેસ કંટ્રોલ R અને ગો ટુ માટે કંટ્રોલ G. F પછી આવે છે G એટલે કે કંટ્રોલ G. કંટ્રોલ G થી શું થશે, ગો ટુ દ્વારા શું થશે, ડાયલોગ બોક્સ ઓપન થશે ગો ટુ નું. ઓકે. કંટ્રોલ H દ્વારા તમારે લખાણને રિપ્લેસ કરવો તો તમે રિપ્લેસ પણ કરી શકો કંટ્રોલ H દ્વારા. કંટ્રોલ I દ્વારા તમારે ઇટાલિક કરવું હોય તો ઇટાલિક કરી શકો. જો ઇટાલિક આડા થાય છે, દેખાય છે, કંટ્રોલ I કરું છું, જો આડા થઈ ગયા સીધા. કંટ્રોલ J દ્વારા જસ્ટિફાય. કંટ્રોલ K દ્વારા હાઇપરલિંક મૂકવું હોય તમે મૂકી શકો. જો હાઇપરલિંક નું શું થયું, ડાયલોગ બોક્સ ઓપન થયું. પછી હવે કંટ્રોલ L એટલે કે કંટ્રોલ F દ્વારા લખાણ ડાબી બાજુ જાય. અત્યારે ઓલરેડી ડાબી બાજુ તો છે જ, હવે જમણી બાજુ રહેવું હોય તો કંટ્રોલ R, હવે ડાબી બાજુ આવશે, જો આવી ગયું. ત્યારબાદ આવે છે કંટ્રોલ M. કંટ્રોલ M દ્વારા શું થશે, લખાણ નું ઇન્ક્રીઝ પેરેગ્રાફ થશે. જો કંટ્રોલ M જો દેખાય છે, ક્લિયર છે? કંટ્રોલ M જો પ્રેસ કરું છું એટલે આ ઓપરેશન પરફોર્મ થાય છે. ઓકે. હવે આ કંટ્રોલ Z છે. ત્યારબાદ આવે છે કંટ્રોલ N, નવી ફાઇલ બનાવવા માટે કંટ્રોલ N. કંટ્રોલ N દ્વારા નવી ફાઇલ બને, જો આ નવી ફાઇલ બની. પછી આવે છે કંટ્રોલ O, જૂની બનાવેલી ફાઇલ ખુલે, કંટ્રોલ O ખુલી ગઈ. ત્યારબાદ આવે છે કંટ્રોલ P, પ્રિન્ટ કાઢવા માટે. કંટ્રોલ Q
કંટ્રોલ ક્યુ દ્વારા શું થશે તો કે પેરેગ્રાફ રિમૂવ થશે. જો આર્યું કંટ્રોલ ક્યુ, સોરી ક્યુ, પેરેગ્રાફ જે આપ્યું તે રિમૂવ થઈ ગયું. ત્યારબાદ કંટ્રોલ આઈ લખાણ જમણી બાજુ મૂકવા. ત્યારબાદ આવે છે કંટ્રોલ એસ સેવ કરવા. કંટ્રોલ ટી દ્વારા શું થશે તો કે હેંગિંગ ધ ઇન્ડેન્ટ, એટલે કે કંટ્રોલ ટી દ્વારા જો આ થયું તમારે જે લખાણની અંદર જો બુલેટ્સ મૂકેલા હશે, બુલેટ્સને એની જગ્યાએ રાખીને તમારે લખાણને ખસેડવું હોય આમ તો તમે ખસેડી શકો. અંડરલાઇન દ્વારા યુ, કંટ્રોલ યુ દ્વારા શું આવે અંડરલાઇન. હવે મેં જેમ કીધું એમ કંટ્રોલ સી થી કોપી થાય, બટ કોપી કરેલી વસ્તુ મૂકવા માટે જેનું પરફોર્મન્સ ઓપરેશન પરફોર્મ થાય છે કંટ્રોલ વી. હવે જો કંટ્રોલ વી દ્વારા જો કોપી કરેલું છે એવું દેખાય છે. હવે કંટ્રોલ ડબલ્યુ થી ફાઇલ ક્લોઝ થાય, કંટ્રોલ એક્સ થી ફાઇલ કટ થાય. હવે ઈ જ મૂકવા તો કંટ્રોલ વી પાછું સેમ. આપણાથી કોઈ ભૂલ થાય તો અન્ડુ સુધારે, અન્ડુ થી કોઈ ભૂલ થાય તો રીડુ સુધારે. આ એ થી ઝેડ ની બધી શોર્ટકટ કી ક્લિયર થઈ ગઈ. ટોટલ 26 થઈ. હજી બીજી ઘણી બધી છે જે આગળ આપણે વાત કરીએ. હવે છે કંટ્રોલ 1. કંટ્રોલ 1 દ્વારા શું થશે તો કે સિંગલ લાઈન મુકાય. જો કંટ્રોલ 1 જો દેખાય છે, કંટ્રોલ ઝેડ જો આ ચેન્જીસ થયું, જો આ પહેલા હતું આ હવે થયું. પછી કંટ્રોલ 2 દ્વારા ડબલ લાઈન મુકાય. કંટ્રોલ 2 જો દેખાય છે, કંટ્રોલ ઝેડ, કંટ્રોલ 2, કંટ્રોલ ઝેડ, કંટ્રોલ 2. પછી કંટ્રોલ 5 દ્વારા લાઈન સ્પેસિંગ કેટલી મુકાય? ડોટ ગણી મુકાય. એટલે કે કંટ્રોલ 5, કંટ્રોલ 5 દ્વારા શું થયું? જો આ ડોટ એક આ 1, આ 5, આ 1, આ 5, આ 1. ઓકે. હવે ફોન્ટની સાઈઝ ઇન્ક્રીઝ કરવી હોય તો કે ઇન્ક્રીઝ કરવાની બે શોર્ટકટ કી છે. કંટ્રોલ પ્લસ શિફ્ટ પ્લસ ગ્રેટર ધેન થી પણ ઇન્ક્રીઝ થાય. એના સિવાય કંટ્રોલ પ્લસ સ્ક્વેર બ્રેકેટ થી પણ શું થશે? ઇન્ક્રીઝ થશે. જો કંટ્રોલ પ્લસ સ્ક્વેર બ્રેકેટ જો તો સાઈઝ વધી. હવે લેસ ધેન કરવા 2, ક્લોઝિંગ બ્રેકેટ ક્લિયર છે. ક્લોઝિંગ થી શું થશે? ઇન્ક્રીઝ થશે. ને ઓપન થી શું થશે? ડિક્રીઝ થશે, એટલે કે નાની થશે સાઈઝ. જો આ ડિક્રીઝ થયું. પછી કંટ્રોલ પ્લસ બેકસ્પેસ થી શું થાય તો કે ભાઈ જી ડિલીટ વન વર્ડ ટુ ધ લેફ્ટ સાઈડ. લખાણની બાજુથી શું થશે? જો ફોર એક્ઝામ્પલ મારું કર્સર અહીં છે, હવે કંટ્રોલ બેક કરું તો જો આખું વર્ડ ડિલીટ થાય છે. જો દેખાય છે? ક્લિયર છે. ત્યારબાદ આવે છે કંટ્રોલ એન્ટર. કંટ્રોલ એન્ટર દ્વારા શું થશે? આખું જે લખાણ છે એ બીજા પેજમાં વયું જશે. એના પછીથી જે લખાણ હશે ને એ બીજા પેજમાં વયું જશે. જો કંટ્રોલ એન્ટર, કંટ્રોલ એન્ટર, જો બે વાર એન્ટર આપ્યું. બે વાર એન્ટર આપ્યું. જો લખાણ ક્યાં વયું ગયું? બે વાર પેજ મૂકી દીધું. ક્લિયર છે. ત્યારબાદ આવે છે કંટ્રોલ પ્લસ આવે છે એન્ટર. કંટ્રોલ એન્ટર થી મેં જેમ કીધું એમ લખાણ નવા પેજમાં આવી જાય. ત્યારબાદ આવે છે કંટ્રોલ F2. કંટ્રોલ F2 દ્વારા શું થશે? પ્રિન્ટ પ્રીવ્યુ આવે. ક્લિયર છે? જો એ લખેલું જ છે. કંટ્રોલ શિફ્ટ N દ્વારા તો કે જે તમે લખાણની અંદર ફોર્મેટમાં સ્ટાઇલ આપેલી હશે, જો દેખાય છે આ સ્ટાઇલ, માઉસના પોઇન્ટર ઉપર ફોકસ રાખો. જો આ સ્ટાઇલ દેખાય છે તમે જે આપેલી હશે એની શું થશે? એડિટ થઈ જશે. એવું જેવી હતી એવી થઈ જશે નોર્મલ. હવે કંટ્રોલ શિફ્ટ સી થી શું થાય તો કે તમારું આ ફોર્મેટિંગ છે, આ ફોર્મેટ પેન્ટર છે ને તમે જે ફોર્મેટિંગ કરેલું હશે ને શું થશે? કોપી થશે. કંટ્રોલ વી થી તો કે જે તમે કોપી કરેલું હશે એ કંટ્રોલ શિફ્ટ વી દ્વારા શું થશે? ખાલી ફોર્મેટ અપ્લાય થશે. ક્લિયર છે? જેમ કે ફોર એક્ઝામ્પલ આની અંદર મેં કર્યું છે ફોર એક્ઝામ્પલ બોલ્ડ, ઇટાલિક, અંડરલાઇન આ બધું પરફોર્મ કર્યું. હવે કંટ્રોલ શિફ્ટ સી કરું, કંટ્રોલ શિફ્ટ સી. હું અહીંયા આવીને કરું કંટ્રોલ શિફ્ટ વી, કંટ્રોલ શિફ્ટ વી. જો લખાણ કોપી ના થયું, શું થયું? ખાલી ફોર્મેટ એનું જે ડિઝાઇનિંગ એનું જે અંદર ડિઝાઇન કરેલી હતી શું થયું? કોપી થઈ ગયું. પછી આવે છે કંટ્રોલ સ્પેસ દ્વારા શું થશે? રિમૂવ થશે. જેમ કે જો આ ડિઝાઇન કંટ્રોલ સ્પેસ જેવું હતું એઝ ઇટ ઇઝ સિમ્પલ. ઓકે. પછી આવે કંટ્રોલ શિફ્ટ એલ, બુલેટ્સ મૂકવા. કંટ્રોલ શિફ્ટ એલ આવી ગયું. બાજુમાં ડોટ, પેલા નંબર વાળું હતું હવે ડોટ વાળું આવી ગયું. હવે આવે છે કરંટ સ્ટાઇલ. કંટ્રોલ શિફ્ટ ઈ. તમે એને સિલેક્ટ કરેલું હશે એને શું કરવાનું? તમારે કરંટ સ્ટાઇલ આપવી હોય તો આપી શકો સેન્ટર સ્ટાઇલ ની અંદર. હવે આવે છે જસ્ટિફાઈ. તમારે જસ્ટિફાઈ કરવું હોય તો સ્ટાઇલ ને. પછી લેફ્ટ સાઈડ લેવું હોય, રાઈટ સાઈડ લેવું હોય. પછી આવે છે અલ્ટર સાથે. તમારે કોઈ હેડિંગ આપવું હોય તો સિમ્પલ સિલેક્ટેડ ટેક્સ્ટ ને કંટ્રોલ અલ્ટર કંટ્રોલ 1 કરીશ તો શું થયું? જો હેડિંગ બદલી ગયું. દેખાય છે? શું થયું? કંટ્રોલ અલ્ટર કંટ્રોલ 1. પછી આવે છે અલ્ટર કંટ્રોલ 2 જેનાથી હેડિંગ 2, આ હેડિંગ 2 ને હેડિંગ 3. હેડિંગ 3 આની અંદર આપેલું છે. હેડિંગ 3 દ્વારા શું થશે? લખાણ એનાથી પણ મોટું થશે. જેમ કે જો આપણે જોઈએ કંટ્રોલ અલ્ટર કંટ્રોલ 3 દેખાણું નાનું થઈ ગયું. પછી તમારે ફૂટનોટ મૂકવી હોય તો તમે ફૂટનોટ પણ મૂકી શકો. શોર્ટકટ કી શું છે? અલ્ટર કંટ્રોલ કે.
યાદ રાખજો, પહેલા અલ્ટર પ્રેસ કરવાનું છે. તમે કંટ્રોલ અલ્ટર કરશો તો વર્ક કરશે નહીં. પછી ના કહેતા કે સનમાં વર્ક કરે છે ને અમારામાં નથી કરતી. તમારે જે લખ્યું છે એ રીતે એઝ ઇટ ઇઝ ફોલો કરવાનું રહેશે. ત્યારબાદ આવે છે અલ્ટર કંટ્રોલ એમ, એટલે કે શું થશે, ઇન્સર્ટ અ કમેન્ટ. એના દ્વારા તમે શું કરી શકો છો, કમેન્ટ ઇન્સર્ટ કરવી હોય તો તમે કમેન્ટ પણ ઇન્સર્ટ કરી શકો. ક્લિયર છે? આજના વિડીયોમાં આટલું. જો આ વિડીયોમાં મજા આવી હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર ન હો તો સબસ્ક્રાઇબ કરજો. હજી એવું લાગશે તો આ તો 48 છે, હજી આમાંથી તમે મને જો કમેન્ટ કરશો તો હું હજી આનાથી તમને શોર્ટ ઇન્ફોર્મેશન કરીને આપીશ કે જેની અંદર હું તમને ફક્ત હું જે યુઝ કરું છું વારંવાર મને જેનું યુઝ થાય છે એટલી જ હું તમને શોર્ટકટ કીની શું કરી ઇન્ફોર્મેશન આપી દઈશ જો તમારી કમેન્ટ હશે તો. આજના વિડીયો માટે આટલું જ. જો વિડીયોમાં મજા આવી તો લાઈક, ચેનલ ઉપર ન હો તો સબસ્ક્રાઇબ. હું છું રિઝવાન બાઘા, મળશું અવર વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેજો, શીખતા રહેજો. થેન્ક્સ ફોર વોચિંગ.